હેલો સ્ટુડન્ટ, આઈ એમ રિંકુ ખાનવાણી. આજે આપણે વિષય ગણિત કરવાના છીએ, જેમાં આજે આપણે ચેપ્ટર 2 1 થી 9 સુધીની સંખ્યામાં આજે આપણે એમાં શૂન્ય વિશે શીખીશું કે શૂન્ય કેવી રીતે થાય અને શૂન્ય કેવી રીતે લખાય. તો ચલો, તમારે મારી સાથે પહેલા વિડીયો જોવાનો છે, તો ચલો પહેલા તમે વિડીયો જોજો જે શૂન્ય વિશેની સમજણ આપશે. હવે આપણે શીખીશું શૂન્ય, તો કે શૂન્ય કેવી રીતને થાય. જો આ ચિત્રમાં પહેલા ફૂલ પર પહેલું પતંગિયું, બીજા ફૂલ પર બીજું પતંગિયું, ત્રીજા ફૂલ પર ત્રીજું પતંગિયું, ચોથા ફૂલ પર ચોથું પતંગિયું અને પાંચમા ફૂલ પર પાંચમું પતંગિયું, રીતના પાંચ પતંગિયા. હવે એમાંથી એક પતંગિયું ઉડી જાય છે, તો કેટલા પતંગિયા વધે છે? ચલો ગણીએ. 1, 2, 3 અને 4. કેટલા થયા? 4 પતંગિયા. ફરી પાછું એક પતંગિયું ઉડી જાય છે. હવે આપણે ગણીએ કેટલા પતંગિયા થયા. 1, 2, 3. કેટલા થયા? 3. ફરી પાછું એક પતંગિયું શું થાય છે? ઉડી જાય છે. હવે ગણીએ કેટલા પતંગિયા થયા. 1 અને 2. કેટલા થયા? 2. હવે ફરી પાછું એક પતંગિયું શું થાય છે? ઉડી જાય છે. તો હવે કેટલા પતંગિયા વધ્યા? તો કે 1. કેટલા વધ્યા? 1. હવે આ એક પતંગિયું પણ શું થાય છે? ઉડી જાય છે. તો હવે કેટલા પતંગિયા છે? તો કે 1 પણ નહીં. તો શું થશે? 0. શું થશે? 0. હવે આગળ જોઈએ, તો કે પાંજરામાં કેટલા ઉંદર છે? 1, 2, 3, 4 અને 5. કેટલા ઉંદર છે? 5. હવે એમાંથી એક ઉંદર શું થાય છે? પાંજરામાંથી ભાગી જાય છે. તો હવે કેટલા ઉંદર વધ્યા? ચલો ગણીએ. 1, 2, 3 અને 4. કેટલા ઉંદર થયા? 4. ફરીથી પાછું એક ઉંદર શું થાય છે? ભાગી જાય છે. તો હવે ફરીથી આપણે ગણીએ, તો કેટલા ઉંદર થયા? 1, 2 અને 3. કેટલા ઉંદર થયા? 3. ફરીથી પાછું એક ઉંદર જો પાંજરામાંથી નીકળી જાય છે. તો હવે પાંજરામાં કેટલા ઉંદર છે? ચલો જોઈએ. 1 અને 2. કેટલા ઉંદર છે? 2. ફરીથી પાછું પાંજરામાંથી એક ઉંદર શું થાય છે? નીકળી જાય છે. તો હવે પાંજરામાં જોઈએ કેટલા ઉંદર છે? તો કે 1. કેટલા છે? 1. હવે એ એક ઉંદર પણ પાંજરામાંથી શું થાય છે? તો કે નીકળી જાય છે. તો પાંજરામાં કેટલા ઉંદર વધ્યા? 1 પણ નહીં. તો શું આવશે? 0. શું આવશે? 0. હવે આગળ જોઈએ, તો જોકર પાસે કેટલા ફુગ્ગા છે? ચલો ગણીએ. 1, 2, 3 અને 4. કેટલા ફુગ્ગા છે? 4. તો હવે એમાંથી જોજો, હવે એક ફુગ્ગો શું થાય છે? તો કે ઉડી જાય છે. શું થાય છે? ઉડી જાય છે. તો હવે કેટલા ફુગ્ગા વધ્યા? ચલો ગણીએ. 1, 2 અને 3. કેટલા ફુગ્ગા વધ્યા? 3. એમાંથી ફરી પાછું એક ફુગ્ગો શું થાય છે? તો કે ઉડી જાય છે. હવે કેટલા ફુગ્ગા વધ્યા? ચલો ગણીએ. 1 અને 2. કેટલા ફુગ્ગા વધ્યા? 2. ફરી પાછું એક ફુગ્ગો શું થાય છે? તો કે ઉડી જાય છે. તો હવે જોકર પાસે કેટલા ફુગ્ગા વધ્યા? 1. હવે એક ફુગ્ગો પણ શું થાય છે? તો કે ઉડી જાય છે. તો હવે જોકર પાસે કેટલા ફુગ્ગા છે? તો કે 1 પણ નહીં. તો શું આવશે? 0. શું આવશે? 0. હવે આગળ જોઈએ, તો જો પેલા ઝાડમાં શું છે? તો કે સફરજન. શું છે? સફરજન. તો ચલો આપણે સફરજન ગણીએ. 1, 2, 3, 4, 5 અને 6. કેટલા સફરજન છે? તો કે 6. હવે બીજા ઝાડમાં જોઈએ કેટલા જામફળ છે? તો કે 1, 2, 3 અને 4. કેટલા જામફળ છે? તો કે 4. હવે એના પછીના ઝાડ તો એક પણ વસ્તુ નથી, કાંઈ પણ છે નહીં, ખાલી ઝાડ છે. તો શું આવશે? 0. શું આવશે? 0. એવી જ રીતના આપણે શૂન્ય પાઠ્યપુસ્તકમાં જોઈએ. આપણે વિડીયો જોયો, એવી જ રીતના અહીંયા પણ શું છે? શૂન્ય. તો શું કીધું છે? એક ટોપલીમાં 5 રસદાર કેરી રાખી છે, જો તમે એક લઈને ખાઓ તો કેટલી વસ્તુ જો આ ચિત્રમાં? તો કે 5 હતી, એમાં અહીંયા 5 છે, એમાંથી 1 ખાઈ જાય છે. તો કેટલી વધે છે? 1, 2, 3 અને 4. કેટલી વધે 5માંથી 1 જાય? તો કે 4. હવે એના પછી જુઓ શું કીધું છે? એક ટોપલીમાં 4 રસદાર કેરી હતી, જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધશે? 4 હતી, એક ફરીથી ખાઈ ગયા, તો કેટલી વધે? 1, 2 અને 3. કેટલી વધે? 3. હવે એના પછી શું કીધું છે? એક ટોપલીમાં 3 રસદાર કેરી રાખી છે, જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધે? 3 હતી, એમાંથી ફરીથી એક ખાઈ ગયા, તો કેટલી વધે? 1 અને 2. કેટલી વધે? 2. તો લખી નાખો અહીં બગડે 2.
એના પછી જુઓ તો કે શું કીધું છે, એક ટોપલીમાં બે રસદાર કેરી રાખી છે, જો તમે એક લઈને ખાઓ તો કેટલી વધશે, બે હતી હવે એમાંથી ફરીથી એક ખાઈ ગયા તો કેટલી વધી, એક જ, તો અહીંયા લખી નાખો એક. હવે એના પછી જુઓ શું કીધું છે, એક ટોપલીમાં એક રસદાર કેરી રાખી છે, જો તમે એ પણ ખાઈ જાઓ તો કેટલી વધે, હવે આ ટોકરીમાં એક વધી હતી, એક પણ ખાઈ જઈએ તો કેટલી વધે, શૂન્ય. તો જો અહીંયા શૂન્ય લખેલું છે, કેટલી વધે, શૂન્ય, કાંઈ વધે નહીં, તો એને શું કહેવાય, શૂન્ય. એવી જ રીતના અહીંયા જોઈએ, ડાળી પર બેઠેલા પક્ષીઓની સંખ્યા ગણતરી કરીને લખો, કેટલા છે, એક બે ત્રણ અને ચાર, કેટલા છે, તો અહીંયા લખી નાખો ચોગડે ચાર. હવે એના પછીની ડાળીમાં જુઓ તો કે એક પક્ષી શું થાય છે, ઉડી જાય છે, તો કેટલા વધે છે, એક બે અને ત્રણ, કેટલા વધે છે, ત્રણ, તો અહીંયા લખી નાખો ત્રગડે ત્રણ. એના પછી જુઓ તો ડાળીમાં ફરીથી એક ઉડી જાય છે ત્રણમાંથી, તો કેટલા વધે છે, એક અને બે, તો અહીંયા લખી નાખો બગડે બે. એના પછીની જોઈએ તો બેમાંથી ફરીથી એક પક્ષી ઉડી જાય છે, તો કેટલા વધે છે, તો કે એક, તો લખી નાખો અહીંયા એક અડે એક. એના પછી જુઓ તો એ એક પણ એ ડાળીમાંથી ઉડી જાય છે, તો ડાળી પર કેટલા પક્ષી વધે છે, એક કંઈ નહીં, તો શું આવશે, શૂન્ય. શું આવે, શૂન્ય. હવે શું કીધું છે, પાંજરામાં કેટલા છે, તો પહેલા જોઈએ કેટલા ઉંદર છે, એક બે અને ત્રણ, કેટલા ઉંદર છે, ત્રણ, તો ત્રણમાંથી એક ઉંદર નીકળી જાય છે, તો પાંજરામાં કેટલા વધે છે, એક અને બે, કેટલા ઉંદર, બે. હવે આ ચિત્રમાં જુઓ, બે ઉંદરમાંથી ફરીથી એક ઉંદર નીકળી જાય છે, તો અંદર પાંજરામાં કેટલા ઉંદર વધે છે, કેટલા વધે છે, એક, તો અહીં લખી નાખો એક. હવે જુઓ આ ચિત્રમાં તો એ એક ઉંદર પણ શું થાય છે, તો કે નીકળી જાય છે, તો પાંજરામાં કેટલા ઉંદર વધે છે, તો કે શૂન્ય, કેટલા, શૂન્ય. એવી રીતના આગળ જોઈએ, હવે અહીંયા શું કે, હાથમાં કેટલા ફુગા છે, તો જો પેલા ચિત્રમાં કેટલા ફુગા છે, તો કે ત્રણ, એક બે અને ત્રણ, એમાંથી એક ફુગો આ ચિત્રમાં શું થાય છે, ફૂટી જાય છે, શું થાય છે, ફૂટી જાય છે, તો કેટલા ફુગા વધે છે, એક અને બે, તો અહીંયા લખી નાખો બગડે બે. એના પછીના ચિત્રમાં જુઓ તો કે એ બે ફુગામાંથી ફરીથી એક ફુગો શું થાય છે, ફૂટી જાય છે, તો કેટલા ફુગા વધે છે, તો કે એક. હવે એના પછીના ચિત્રમાં જુઓ એક ફુગો પણ શું થાય છે, તો કે ફૂટી જાય છે, તો એ કઈ ફુગો વધતો નથી, તો અહીંયા કેટલા ફુગા થશે, તો કે શૂન્ય ફુગા, કેટલા ફુગા, શૂન્ય ફુગા. તો હવે અહીંયા આપણે શૂન્ય લખવાના છે, તો પહેલાં આ શૂન્યને આપણે ઘૂંટી નાખીએ અને પછી આ બધા બોક્સમાં આપણે શૂન્ય લખવાના છે, તો ચલો તમારે પણ મારી સાથે શૂન્ય લખતું જવાનું છે. શૂન્ય લખવા માટે શું કરવાનું, તો સીધો સી અને ઊંધો સી, તો શું થઈ જશે, શૂન્ય. સીધો સી અને ઊંધો સી થઈને શું બને, તો કે શૂન્ય. એવી રીતના તમારે પણ શૂન્ય લખી નાખવાના છે, આ બધા બોક્સમાં આપણે શું કરવાનું છે, શૂન્ય લખી નાખવાના છે. શું કરવાનું, સીધો સી અને ત્યાંથી જ ઊંધો સી, સીધો સી અને ઊંધો સી, અને શું બની જશે, શૂન્ય, શૂન્ય, શૂન્ય. એવી રીતના આપણે આ બધા શૂન્ય અહીંયા લખીને પૂરા કર્યા.